પોઝિટિવ હતું. મેં અમદાવાદ અને બરોડા સારવાર લેવી હતી. હવે તમે અમદાવાદ અને વડોદરા ડૉક્ટર પંડ્યા સાહેબે અમદાવાદ અમે સારવાર લીધી અને ત્યાંની સ્થાનિક હોસ્પિટલમાં બધા રિપોર્ટો કઢાયા. એમાં એને પોઝિટિવનો રિપોર્ટ આવ્યો. એના કારણે અમે બહુ ગભરાઈ ગયા, કારણ કે આ રોગ વિશે મને કોઈ જાણકારી નહોતી. એમને પણ અમને કહ્યું કે આ રોગ ગંભીર બાબત છે, એમાં તમારે કિડની હાર્ટ પણ બગડી શકે છે, તમારી સ્કિન પણ આખી બદલાઈ જશે અને તમે આની તુરંત જ ટ્રીટમેન્ટ શરૂ કરી દો. એટલે અમે એલોપેથી ટ્રીટમેન્ટ શરૂ કરી. ત્યાંથી મને બહુ ફેર ના પડ્યો એટલે વડોદરા પણ અમે એક સારા ડૉક્ટરને સારવાર શરૂ કરી અને ત્યાં પણ અમને કોઈ ફેર ના લાગ્યો. પછી અમને અખબારના માધ્યમથી દિવ્ય ભાસ્કરમાં જાણ્યું કે ડૉક્ટર ઘનશ્યામભાઈ આ હોમિયોપેથીનું કરે છે અને એનું ખૂબ નામ છે. એટલે અમે અહીં આવ્યા. છેલ્લા 6-7 મહિનાથી અમારી આ ટ્રીટમેન્ટ ચાલે છે અને જે કંઈ એને તકલીફો હતી એની અંદર ઘણા બધા સુધારા આવ્યા છે. એક તો ખોરાક નહોતો લેવાતો, મોટી તકલીફ, વેડકી સતત ચાલુ રહેતી હતી, ખાંસી ચાલુ રહેતી હતી, રાત્રે ઊંઘ ના આવે, અનેક પ્રકારની જે ફરિયાદો હતી દિન પ્રતિદિન શરીરની અંદર, એના કારણે અનેક બીમારીઓ હોય એવું લાગતું હતું. પણ સાહેબને ત્યાં આવ્યા પછી અમને ઘણો બધો સુધારો 6-7 મહિનામાં થયો છે અને અમને એવું લાગે છે કે સાહેબે આ બહુ મોટું કામ અમારું કર્યું છે અને અમને એક નવું જીવતદાન આપ્યું છે. સ્કિનમાં પણ જે પ્રોબ્લેમ હતો એમાં પણ ઘણો બધો સુધારો સાહેબની આ ટ્રીટમેન્ટથી થયો છે. હોમિયો ક્લિનિક, 3rd floor, Cross Road, Commercial Hub, Deluxe Square, Nizampura, Vadodara, 390002. Phone 26527954440. Mobile 8156005440. Email info@drghanshyamhomeo.com. Website drghanshyamhomeo.com.